અરડુસી વિશે તો આપ જાણતા જ હશો. અરડુસી એક એવી ઔષધિ છે જેનાથી શરદી અને ઉધરસ એકદમ ભાગે છે. અરડુસીના પાન ક્ષયના દર્દી માટે ખૂબ સારી દવા છે. જે લોકોને કફ છૂટો ના થતો હોય, ફેફસામાં કફના અવાજ આવતા હોય, કે પછી કાચો ફીણવાળો કફ હોય, કે કફ ઉધરસ દ્વારા બહાર કાઢવો મુશ્કેલ થતો હોય, તેઓ માટે અરડુસીના પાનનું સેવન કરવું એ અત્યંત આવશ્યક છે અને લાભદાયી છે. અરડુસીનો 1 ચમચ રસ અને સાથે મધ કોઈ પણ તાવ પીડિત વ્યક્તિને આપો તો તેમાં તેમને રાહત થાય છે. અરડુસીના તાજા પાનના રસ કમળામાં પણ ફાયદેમંદ છે.